यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। હરે કૃષ્ણ. હું આજે તમારી સાથે શેર કરવાની છું આ કોર્સ રિલેટેડ મારા અનુભવ. મારું જે જીવન છે એ કોર્સ પછી 360 ડિગ્રી અદ્ભુત રીતે સારા માટે બદલાઈ ગયું છે. મારું હવેનું જીવન જે છે એ ખૂબ જ વધારે કામ, ખૂબ જ વધારે પીસફુલ થઈ ગયું છે. મારું ભણવાનું જે છે એ ઇમ્પ્રૂવ થાય છે ધીમે ધીમે. મારું ફોકસ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થઈ ગયું છે. તો આ કોર્સ જે છે એ મારી માટે ખૂબ જ વધારે બેનિફિશિયલ રહ્યો છે. હું ઈચ્છું છું અને તમને બધાને રિક્વેસ્ટ કરું છું પોતાના જીવનમાં 18 દિવસની ગિફ્ટ આપો. એકવાર ટ્રાય કરો. ભગવદ્ ગીતાના અદ્ભુત જ્ઞાનને મેળવવાનો પ્રયાસ કરો. આજે ને આજે જ રજીસ્ટર કરો. હરે કૃષ્ણ. મેં ઇસ્કોન બેંગલુરુથી ઓનલાઈન અન્ડરસ્ટેન્ડ ગીતા ઇન 18 ડેઝનો કોર્સ કર્યો છે. આ કોર્સ નોલેજેબલ એન્ડ એક્સપર્ટ મેન્ટોર્સ એન્ડ ગુરુ શીખડાવે છે. અને આ કોર્સમાં બધા ચેપ્ટર્સ અને શ્લોકાસ એટલા ડીપ મિનિંગથી લાઈફના એક્ઝામ્પલ સાથે શીખવાડે છે. તો આ જ્ઞાનથી આપણે આપણા જીવનમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવાનું એ સમજણ પડે છે. આપણા જીવનના જે પ્રશ્ન છે કે આપણે કોણ છે, આપણે કેમાં જીવનમાં આવ્યા છે, આપણું ગોલ શું છે લાઈફમાં, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ અર એક્ઝિસ્ટન્સ, આ બધા પ્રશ્નોના ઉત્તર આ એક બુકમાં છે. બધા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન આ બુક છે ભગવદ્ ગીતા. એન્ડ આ ભગવદ્ ગીતાનો કોર્સ કોઈ પણ કરી શકે, કોઈ પણ ધર્મના પર્સન કરી શકે, કોઈ એક પણ એજ ગ્રુપના લોકો કરી શકે, છોકરાઓથી લઈને મોટા સુધી કરી શકે. અને આમાં ઘણી લેંગ્વેજીસમાં પણ આ કોર્સ છે. તો જરૂરી નથી કે તમે સંસ્કૃત આવડવું જ જોઈએ. સંસ્કૃત ના આવડે તોય તમે આ શીખી શકો છો. પ્લસ આ કોર્સના કોઈ ચાર્જીસ નથી અને એમાં ટાઈમ સ્લોટ્સ પણ ઘણા છે. તો તમારા પ્રમાણે કોઈ પણ ટાઈમ તમે સિલેક્ટ કરી શકો છો. અને જરૂરી નથી કે તમે ઇન્ડિયામાં જ રહો તો જ તમે કરી શકો છો. હું પોતે ઇન્ડિયામાં નથી તોય મેં આ કોર્સ કર્યો બિકોઝ ઇટ્સ ઓનલાઈન. તો તમે કોઈ પણ દેશમાં તમે આ કરી શકો છો. એન્ડ આઈ વિશ કે તમે પ્લીઝ આ ઓપોર્ચ્યુનિટી લ્યો એન્ડ ટેક ધી એડવાન્ટેજ ઓફ ધીસ નોલેજ અને સી ધ પોઝિટિવ ચેન્જ ઇન યોર લાઈફ બિકોઝ ઇટ્સ નાવ ઓર નેવર. कर्मण्येवाधिकारस्ते मा फलेषु कदाचन मा कर्मफलहेतुर्भूः मा ते संगोऽस्त्वकर्मणि। हरे कृष्ण. लास्ट ईयर में ઇસ્કોન બેંગલુરુ તરફથી જે ભગવદ્ ગીતાના ક્લાસીસ નામાનિષ્ઠા દાસ પ્રભુજીના હિન્દી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજના બેઝિક લેવલના ક્લાસ મેં એટેન્ડ કર્યા અને એનાથી મારી લાઈફમાં એક પોઝિટિવ ઇમ્પેક્ટ આવી તેવું મને ફીલ થાય છે. હું પણ તમને બધાને અનુરોધ કરીશ, વિનંતી કરીશ કે તમે પણ આ મહાયજ્ઞમાં જોડાઓ અને ભગવદ્ ગીતાના ક્લાસીસ એટેન્ડ કરો. હરે કૃષ્ણ. ભગવદ્ ગીતામાં આપણા દરેક પ્રશ્નનો ઉત્તર રહેલો હોય છે, એટલે જ તેને જાણવાની અને સમજવામાં આનંદ આવે છે. જ્યારે મેં આ કોર્સ જોઈન કર્યો ત્યારે મેં એ જ વિચારીને જોઈન કર્યો હતો કે મને કંઈક નવું જાણવા મળશે, સમજવા મળશે અને મારું નોલેજ વધશે. મારા જીવનમાં નેગેટિવિટીને દૂર કરવામાં ગીતાનો સૌથી મોટો ફાળો રહેલો છે. મને ગીતામાંથી જ્ઞાન, કર્મ અને ભક્તિનો માર્ગ મળ્યો અને આ માર્ગ મળવાથી હું મને ખૂબ સૌભાગ્યશાળી માનું છું. થેન્ક્સ અ લોટ ટુ શ્રીલા પ્રભુપાદ, નામાનિષ્ઠા પ્રભુજી એન્ડ ઇસ્કોન મંગલુરુ ફોર ગિવિંગ ધીસ પ્લેટફોર્મ ટુ ઓલ ઓફ અસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતાની કાર્યશાળામાં સહયોગી બનવાથી જીવનમાં વાણી, વર્તન અને વિચારોમાં જે સકારાત્મક પરિવર્તન આવ્યું તે જો સંક્ષિપ્તમાં જણાવવું હોય તો સર્વપ્રથમ તો આ કાર્યશાળામાં જોડાતા પહેલાં જો પુરુષાર્થ કર્યા પછી સફળતા મળતી તો અભિમાનનો અનુભવ થતો અને નિષ્ફળતા મળતી તો નિરાશાનો અનુભવ થતો. પણ આ કાર્યશાળામાં જોડાયા બાદ શ્રી કૃષ્ણ ભગવાનના ઉપદેશ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, આ શ્લોકનું શ્રવણ, મનન અને ચિંતન અને જીવનમાં અનુસરણ કર્યા બાદ જો પુરુષાર્થ કર્યા પછી સફળતા મળે તો અભિમાનનો અનુભવ થતો નથી અને જો નિષ્ફળતા મળે તો નિરાશાનો અનુભવ થતો નથી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનો ઉપદેશ છે કે કર્મ કરવાનો અધિકાર છે અને એના પરિણામ જે છે એ શ્રી કૃષ્ણ ભગવાનને સમર્પિત કરવાના હોય છે.
આપ સૌને વિનંતી કે આપ પણ શ્રીમદ ભગવદ્ ગીતાના કાર્યશાળામાં જોડાઓ અને આ સકારાત્મકતાના અનુભવ આપણા જીવનમાં આપને મળશે એનો અનુભવ કરજો. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હું ગીતા તો હંમેશા વાંચતી હતી બાળપણથી, પણ આ રીતે નિયમિત 18 દિવસ સુધી ગીતાના શ્લોકનું પઠન, એનો સારાંશ સમજવો અને એનો અનુવાદ સાંભળવો એવો લાવો ક્યારેય મળ્યો નહોતો. તો હું કહીશ બધા ભક્તજનો જેઓ પણ મૂંઝવણમાં છે, અસ્પષ્ટતા છે એમને જીવનમાં, કે પોતાના જીવનનું ધ્યેય શું છે એ જાણવા માટેની એમનો જે પ્રવાસ છે જો એ શરૂ કરી ચૂક્યા હો તો અમારી સાથે જોડાઓ, એક સત્રમાં ભાગ લો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવદ્ ગીતાનું જ્ઞાન મને પહેલેથી જ એટલી બધી નહોતી ખબર. એટલી ખબર હતી કે અર્જુન છે, કૃષ્ણ છે, ભગવદ્ ગીતા છે, પણ ક્યારે બી વાંચવાનો અવસર પ્રાપ્ત નહોતો થયો. પણ ઇસ્કોન મંગળુરુ સાથે જોડાયા બાદ એનો એક બહુ જ ક્લિયર આઈડિયા એમાંથી જાણવા મળે છે. તો હું બધાને જ આગ્રહ કરીશ કે આ ભગવદ્ ગીતાના સંકલ્પમાં, યજ્ઞમાં જરૂરથી જોડાઓ અને બને એટલું પોતાના જીવનમાં એવો એક આધ્યાત્મિક બદલાવ લાવવાની કોશિશ કરો, જેથી મને ખાતરી છે કે તમારા દરેકના જીવનમાં એક પોઝિટિવ ચેન્જ આવશે. તમારું મન બહુ જ પ્રફુલ્લિત રહેશે અને જે આનંદ અને જે સુખ પ્રાપ્ત કરવા માટે આપણે લોકો મથી રહ્યા છે એ સુખ અને આનંદની પ્રાપ્તિનો રસ્તો આપણને આમાંથી જરૂર મળશે. પ્લીઝ રજિસ્ટર કરો અને આગલી બેચમાં જોડાઓ. શ્રીમદ ભગવદ્ ગીતા શું છે એ ક્યારેય સમજી ના શકી, પણ જ્યારે આ કોર્સ કર્યો ત્યારે એનું રહસ્ય, એનું મૂલ્ય સમજણ પડી. એમના જે શિક્ષકો છે એ જીવંત લાઈવ ઉદાહરણો સાથે એક એક શ્લોકોને સમજાવે છે એ ખરેખર જીવનમાં ઉતરી જાય એવા હોય છે. તો મારો હું એવો આગ્રહ કરીશ કે આ અમૂલ્ય જ્ઞાન બધાએ જીવનમાં એકવાર તો સમજવું જ જોઈએ અને આ કોર્સમાં જોડાવવું જોઈએ. Hare Krishna